તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરેટ ભાવનગરના ફેમસ પોચા ગાંઠિયા, નાયલોન ગાંઠિયા. તો આ ગાંઠિયા એકદમ પરફેક્ટ એવા ફરસાણની દુકાન જેવા તમારા પહેલી જ વારમાં બનશે જો આ રીતે તમે બનાવશો તો. અને તમે એને વિવિધ શાકમાં કે એકલા ફરસાણ તરીકે પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં 1 ટેબલ સ્પૂન મરી લઈ અને મરીને આપણે આ રીતે અધકચરા, તો બહુ મોટા પીસીસ નહીં, પાવડર જેવો દરદરો પાવડર હોય એવું આપણે એને વાટવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં મરીને વાટી લીધા છે. અને હવે એક બાઉલમાં 250 ગ્રામ બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ, આ માપથી તમારી 2 લીટરની જે બરણી હોય એ ભરી અને ગાંઠિયા બનશે. તો હવે મેં આ રીતે 250 ગ્રામ બેસન આ રીતે એક બાઉલમાં લઈ લીધો. એમાં આપણે 1 ટીસ્પૂન અજમો લઈ મસળી આ રીતે ઉમેરી દઈશું. થોડો વધારે પણ ઉમેરી શકો છો. અને વાટેલા મરી પાવડર ઉમેરી દઈશું. તો મરી વટાઈ જાય પછી લગભગ 2 ટીસ્પૂન જેટલા મરી થયા છે. મિક્સ કરી દઈશું અને આ સામગ્રીઓને સાઈડમાં મૂકીશું. હવે મિક્સર જાર લેશું અને એમાં અડધો કપ તેલ અને અડધો કપ પાણી. તો આ મેજરમેન્ટથી 250 ગ્રામનો લોટ બંધાય. જો 500 ગ્રામ લ્યો તો 1 કપ પાણી અને 1 કપ તેલ લેવાનું. કોઈ પણ તેલ તમે લઈ શકો છો. અને અહીંયા મેં અડધી ટીસ્પૂન પાપડખાર, જો તમારા પાસે પાપડખાર ન હોય તો ખાવાના સોડા અડધી ટીસ્પૂન તમે ઉમેરી શકો છો. પણ પાપડખાર જો ઉમેરશો તો એકદમ બહાર જેવો તમારા ગાંઠિયાનો ટેસ્ટ આવશે. તો બહાર ફરસાણની દુકાનમાં પાપડખાર વપરાય છે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું, તો 1.5 થી 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું. ગાંઠિયામાં થોડું મીઠાનું પ્રમાણ વધારે હોય તો તમે 2 ટીસ્પૂન જેટલું પણ ઉમેરી શકો છો. અને 30 સેકન્ડ જેવું મેં એને ચર્ન કરી લીધું. તો મિશ્રણ તમારું આવું વ્હાઈટ ફેટાઈને થઈ જશે. તો તમે જોઈ શકો છો. તો થોડું પાતળું થાય તો પણ ચાલે, અને આટલું તમારે થીક ન કરવું હોય તો ઓછું તમે થોડું પાતળું પણ રાખી શકો છો. હવે જે લોટ આપણે તૈયાર કર્યો છે એમાં અડધું મિશ્રણ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડું થોડું કરી અને બધું જ મિશ્રણ હું વાપરી લઈશ. તો આ રીતે મિશ્રણ ઉમેરી અને મેં લોટ બાંધી લીધો છે. લગભગ 1 થી 2 ટીસ્પૂન જેટલું મિશ્રણ છે એ મિક્સર જારમાં બચ્યું છે. તો થોડું થોડું ઉમેરતા જઈ અને તમારે લોટ બાંધવાનો છે. તો આ મિશ્રણ હવે હું નથી વાપરી રહી. જો તમારે વાપરવું હોય તો થોડો લોટ વધારે ઉમેરી દેવાનો. લોટ બંધાઈ જાય એટલે એના 2 ભાગ કરી તો એકસાથે તમે લોટને મસળી શકો છો, પણ થોડો વધારે ટાઈમ લાગે એટલા માટે મેં 2 ભાગ કર્યા છે. અને હવે 1 ટીસ્પૂન જેટલું પાણી છાંટતા જઈશું થોડું થોડું, અને લોટને મસળી અને ઢીલો કરવાનો છે. તો આ લોટ હજી તૈયાર નથી થયો, એનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને આ રીતે મસળવાનો છે. તો આ પ્રોસેસ તમે ફૂડ પ્રોસેસર જો તમારા પાસે હોય તો લોટ અને જે મિશ્રણ પાણીનું છે એ ડાયરેક્ટ તમે ફૂડ પ્રોસેસરમાં પણ પ્રોસેસ કરી શકો છો. તો થોડું થોડું પાણી છાંટી અને આ રીતે હું લોટનો કલર ચેન્જ થાય અને થોડો લોટ ઢીલો થાય ત્યાં સુધી આપણે એને મસળવાનું છે. તો આ રીતે થોડું થોડું કરી લગભગ મેં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી વાપરી અને લોટ આવો સ્મૂથ, તો તમે જોઈ શકો છો કલર પણ બદલાઈ ગયો છે અને લોટ થોડો સોફ્ટ પણ થયો છે. હજી 1 થી 2 મિનિટ જેવો તમારે મસળવો હોય તો મસળી શકો છો. તો આ રીતે લોટને હજી હું 1 મિનિટ જેવો મસળી લઈશ. લોટ હવે તૈયાર થઈ ગયો છે અને આવો થોડો ઢીલો હોવો જોઈએ. તો લોટ હવે મસળાય અને એકદમ પરફેક્ટ એવો તમે જોઈ શકો છો તૈયાર છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું કડાઈમાં. અને સાથે તો આ ગાંઠિયા આપણે 2 રીતે બનાવીશું. તમારા પાસે જો ગાંઠિયાનો જારો હોય તો એમાં પણ સીધા બનાવી શકો, પણ બધા પાસે ન હોય તો સંચો તો બધા પાસે હોય. તો આ રીતે આપણે ગાંઠિયાની જે થોડા મોટા હોલવાળી રિંગ આવે એ મેં ફિટ કરી દીધી છે અને સંચાને આપણે ગ્રીસ કરી લઈશું. તો થોડું અમથું તેલ લઈ અને આ રીતે નીચેથી ઉપર સુધી એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું, એટલે જે મિશ્રણ આપણે બનાવ્યું છે એ ચીપકે નહીં. આ રીતે અડધા સંચા જેટલું મિશ્રણ હું આ રીતે સંચામાં ભરી દઈશ. તો ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ ગયું છે. સંચાને હવે આપણે બંધ કરી દઈશું. તો તેલ જો ગરમ ન થયું હોય તો તમારે ચેક કરી લેવાનું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે સંચાનો
આ રીતે કડાઈમાં અડધો રાઉન્ડ જ ફેરવીશું, કારણ કે ગાંઠિયા છે એ ફૂલે અને મોટા થાય એટલા માટે. અને તરત જ ગાંઠિયા પાડી આ રીતે છૂટા પાડી દઈશું. 30 સેકન્ડ જો એક સાઈડથી મેં એને થવા દીધું, 30 સેકન્ડ થાય એટલે એની સાઈડ ચેન્જ કરીશું. તો આ ગાંઠિયાને ગોલ્ડન નથી થવા દેવાના, હલકો એનો કલર બદલાશે અને આવા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના. તો લગભગ 1 થી 1.5 મિનિટમાં તમારા ગાંઠિયા છે એ ક્રિસ્પી આવા થઈ જશે. તો આવા વ્હાઈટ રહેવા જોઈએ. અને એ જ રીતે હું બીજો પણ સંચામાં જેટલું બેટર છે ગાંઠિયાનું એટલું આ રીતે અડધો રાઉન્ડ કડાઈમાં થાય ત્યાં સુધી ઉમેરી અને આ રીતે હું એને તળી લઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા વ્હાઈટ ગાંઠિયા આવા તમારા થવા જોઈએ, તો જ તમારો લોટ બરાબર મસળાયો છે અને એકદમ ખસ્તા સોફ્ટ એવા ગાંઠિયા તૈયાર છે. અને જો તમારા પાસે ગાંઠિયાનો જારો હોય તો આ રીતે આપણે જારો કડાઈ પર મૂકીશું અને આ રીતે તેલ લગાવી દઈશું, એટલે લોટ છે એ બહુ વધારે ચીપકે નહીં જારા સાથે. અને બીજો જે લોટ હતો એને પણ મેં 3 થી 4 મિનિટ જેવો થોડું પાણી છાંટી અને મસળી લીધો. તો અહીંયા નોર્મલ પાણી જ તમારે છાંટવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું બેટર હું મૂકીશ આ રીતે જારા પર અને હથેળીનો નીચેનો ભાગ પાણીવાળો કરીશું અને આ રીતે પ્રેસ કરીશું અને આ રીતે ખેંચીશું, એટલે આ રીતે ગાંઠિયા છે એ જારાથી આ રીતે નીચે ગરમ તેલમાં પડશે. અને આ રીતે 1 થી 2 વાર ટેપ કરી જારાને લઈ લઈશું, એટલે વધારાના ગાંઠિયા પણ નીચે પડી જાય. અને આ રીતે અડધી મિનિટ જેવું એક સાઈડથી ફ્રાય કરી સાઈડ ચેન્જ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ જ રાખવાની છે અને આ રીતે ખસ્તા થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આ ગાંઠિયા થોડા જાડા છે એટલે 1.5 મિનિટ જેવું મેં એને થવા દીધું અને તમે જોઈ શકો છો ખસ્તા એવા ગાંઠિયા તૈયાર છે. અને એ જ રીતે થોડો લોટ આ રીતે મૂકતા જઈ અને તમારે આ રીતે ગાંઠિયા પાડી દેવાના. તો અહીંયા આ હાઈટ મેં કડાઈ છે ઊંડી લીધી છે એટલે મને ગરમ નથી લાગી રહ્યું. જો તમે છીછરી કડાઈ લેશો તો તમને ગાંઠિયા ફાવશે નહીં, એટલા માટે તમે ગાંઠિયા બનાવો ત્યારે ઊંડી કડાઈમાં જ બનાવવાના અને થોડી ભારે લેવાની, એટલે તમારો જે જારો છે એકદમ બરાબર સેટ થશે. તો આ રીતે બધા જ ગાંઠિયા મેં બનાવી લીધા છે. તો તમે સંચાથી કે પછી આ રીતે જારાથી ગમે તે રીતેથી બનાવી શકો છો. આ ગાંઠિયા તમે એકવાર બનાવી 15 થી 20 દિવસ સુધી ખાઈ શકો છો અને ગાંઠિયા એકવાર ઠંડા થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં તમારે એને ભરી દેવાના, નહીંતર આ ગાંઠિયાને હવા પણ તરત લાગી જાય છે. કોઈ પણ શાક હોય, તમે ગાંઠિયાનું એકલું શાક પણ બનાવી શકો છો, કાજુ ગાંઠિયાનું શાક, અલગ અલગ શાકમાં તમે આ ગાંઠિયા વાપરી શકો છો. અને રોજબરોજ સવાર માટે તમે ચા અને તળેલા મરચાં સાથે આ ગાંઠિયાને ખાઈ શકો છો. તો જો ભાવનગરના ફેમસ ગાંઠિયા તમે ક્યારેય ઘરે ટ્રાય ન કર્યા હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમારા ગાંઠિયા કેવા બન્યા. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.